નમસ્કાર મિત્રો, અમારી ગુજરાતી વાનગી ચેનલમાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો એન્ડ પ્રેસ ધ બેલ આઇકન. થેન્ક યુ. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બટાકાના માવાના સ્પ્રિંગ રોલ બનાવવાની રીત જોઈશું, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને ક્રિસ્પી છે. તો ચલો સ્ટાર્ટ કરીએ સ્પ્રિંગ રોલ બનાવવાની રીત. સ્પ્રિંગ રોલ બનાવવા માટે સૌપ્રથમ આપણે 1 વાડકી મેંદાનો લોટ, 2 ચમચી સોજી, જરૂર પ્રમાણે મીઠું, અને તેલ ઉમેરી તેનો લોટ બાંધી દેવો. થોડું તેલ ઉમેરી લોટને બરાબર સેટ કરી લઈશું. હવે આપણે આ બાંધેલા લોટને 10 થી 15 મિનિટ માટે સેટ થવા મૂકી દઈશું અને ત્યાં સુધી બટાકાનું મિશ્રણ તૈયાર કરી લઈશું. સૌ પ્રથમ 2 થી 3 બટાકાને બાફીને છીણીને તેનો આ રીતે માવો તૈયાર કરી લઈશું. હવે આ માવામાં 2 ચમચી સોજી એડ કરીશું. એક ચમચી ઝીણા સમારેલા લીલા મરચાં, 1 ચમચી કોથમીર, ધાણા જીરું પાવડર, જરૂર પ્રમાણે મીઠું, થોડું લાલ મરચું, થોડું જીરું, ગરમ મસાલો. હવે આ મિશ્રણને બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે રોલ્સ બનાવવા માટેનો માવો રેડી છે. 15 મિનિટ પછી લોટ પણ સેટ છે. હવે તેની રોટલી વણી લઈશું. હવે આ રોટલીની 4 બાજુની કિનારી આ રીતે કાપી લેવી. અને તેની આ રીતે પટ્ટીઓ પાડી લઈશું.
હવે હાથમાં થોડું તેલ લઈ જે રીતે આપણે મુઠિયા બનાવીએ છીએ તે રીતે આ માવાના રોલ્સ વાળી લેવા. હવે રોલ્સ અને પટ્ટીઓ રેડી છે. હવે આ પટ્ટીને આ રીતે મૂકીને રોલ્સ ઉપર આ રીતે ત્રાસમાં વાળી લેવી. આ રીતે હવે બધા રોલ્સ રેડી છે. હવે એક પેનમાં થોડું તેલ લઈ આ રીતે રોલ્સને તળી લેવા. જ્યાં સુધી તે આછા ગુલાબી ન થાય ત્યાં સુધી તેને તળવા. હવે રોલ્સનો કલર ચેન્જ થઈ ગયો છે. આપણે હવે તેને સર્વ કરી શકીએ છીએ. આ રોલ્સ ખાવામાં ખૂબ જ ક્રિસ્પી હોય છે. તેને તમે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો.